Nope. નમસ્તે મિત્રો, સનરાઈઝ એકેડમીમાંથી આજે હું તમને લોકની રીત શીખવાડીશ. લોકની રીત શરૂ કરું એ પહેલા મિત્રો આજે તમને જણાવી દઉં કે આ પહેલા મેં તમને દ્વિચલ સુરેખ સમીકરણ કેવી રીતે બનાવાય છે એ સમજાવેલ છે. તેના પછી મેં આદેશની રીત શીખવાડેલ છે અને આજે હું લોકની રીત શીખવાડું છું. તો આજનો વિડિયો જોતા પહેલા તમે એક વખત અવશ્ય દ્વિચલ સુરેખ સમીકરણ અને લોક આદેશની રીતના દાખલાઓ તમે જોઈ લો. એના માટે તમે આ વિડિયોના ડિસ્ક્રિપ્શનમાં જોશો તો ત્યાં તમને દ્વિચલ સુરેખ સમીકરણ અને આદેશની રીતની લિંક જોવા મળશે. આ લિંક પરથી તમે એ વિડિયો એક વખત જોઈ લો, ત્યારબાદ તમે લોકની રીત જુઓ. આશા રાખું છું કે તમને આ રીત મારી સમજાઈ જશે ઝડપથી જ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સમીકરણ ઉકેલો. લોકની રીત વડે સમીકરણને ઉકેલો. તો મેં માત્ર લોકની રીત જ અહીંયા કરવાનો છું એટલે મેં લોકની રીત માટે ખાલી સમીકરણ ઉકેલો એટલું જ લખ્યું છે. તો સમીકરણ ઉકેલો. પહેલું સમીકરણ છે x + y = 5. x + y = 5. બીજું સમીકરણ છે 2x - 3y = 4. તો પહેલું સમીકરણ શું છે? x + y = 5. બીજું સમીકરણ શું છે? 2x - 3y = 4. આપણે જે કામ કરવાનું છે ને એ મેં લખ્યું છે. તો હવે આપણે શું કરવાનું છે? લોકની રીતમાં કોઈ પણ એક ચલ પદને લોપ કરવાનું છે, એલિમિનેટ કરવાનું છે. અંગ્રેજીમાં કહીશું એલિમિનેશન મેથડ. એલિમિનેશન મેથડ એટલે અહીંયા આપણે એક ચલ પદ, એક વેરીએબલને એલિમિનેટ કરશું, લોપ કરાવીશું. તો ચાલો મિત્રો અહીં સમીકરણ 1 ને 3 વડે ગુણી સમીકરણ 2 ને તેમાં ઉમેરતા. સમીકરણ 1 ને 3 વડે ગુણીશું અને સમીકરણ 2 ને એમાં ઉમેરતા. તો સમીકરણ 1 ને જો આપણે 3 વડે ગુણીએ તો x નો ગુણાકાર 3 વડે 3x વત્તા y નો ગુણાકાર 3 સાથે 3y અને 5 નો ગુણાકાર 3 સાથે 5 તેરી 15. તો જો સમીકરણ 3x + 3y = 15. 3x + 3y = 15. અને બીજું સમીકરણ આપણે એમાં ઉમેરીશું. ઉમેરવાનું હોય ત્યારે કોઈ નિશાની બાદ કરવાની આવતી નથી. તો જો 3 + 2 5x + 3y - 3y કેન્સલ અને 15 + 4 19. તો જો મિત્રો હવે ખબર કેમ પડે ઉમેરવું? તો જો y ની કિંમત જો અલગ અલગ છે. y એક વત્તા છે, y એક ઓછા છે. તો સરખા વેરીએબલની વિરુદ્ધ નિશાની હોય તો ઉમેરો, સરખા વેરીએબલની સરખી નિશાની હોય તો બાદ કરો. હવે કયા વેરીએબલની પર ધ્યાન દેવું કે જે વેરીએબલની સાથે ગુણાકાર, કોઈ સંખ્યાનો ગુણાકાર કરતા બંને વેરીએબલ, બંને ચલિત પદના અચળ પદો સરખા થઈ જાય એ વેરીએબલનો લોપ થશે. તો એ આપણે વિચારવાનું કે ભાઈ હું કોના વડે ગુણું, કોને ગુણું, કેવી રીતે ગુણું તો ઝડપથી લોપ થશે. તો મને ખબર પડી ગઈ કે સમીકરણ 2 માં -3y છે, સમીકરણ 1 માં +y છે. તો સમીકરણ 1 ને 3 વડે ગુણું એટલે +3y -3y લોપ થઈ જશે y નો. સમજાઈ ગયું? 3x + 3y = 15 અને 2x - 3y = 4. તો 5x - 19 જવાબ શું આવે? 3 + 2 5x + 3y - 3y કેન્સલ અને 15 + 4 19. તો 5x = 19. તો x આપણે 5 ને હટાવવા હોય તો બંનેને 5 વડે ભાગવા પડે અથવા તો આ 5 19 ના છેદમાં, તો x = 19 ના છેદમાં 5. સમીકરણ નંબર 3. x ની કિંમત મળી જેને આપણે શું કહીશું? સમીકરણ નંબર 3. મિત્રો x ની કિંમત જે આપણને મળી છે જેને આપણે શું કહીશું? સમીકરણ નંબર 3. તો આ સમીકરણ નંબર 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા, સમીકરણ 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા. તો સમીકરણ 1 x + y = 5. સમીકરણ 1 કોણ છે? x + y = 5. તો x ની કિંમત શું છે? 19 ના છેદમાં 5. 19 ના છેદમાં 5 વત્તા y બરાબર 5. 19 ના છેદમાં 5 વત્તા y બરાબર
5. હવે y ને તો એકલો કરવાનો કેમ કે આપણે કિંમત શોધવાની છે કોની y ની કિંમત શોધવાની છે તો એની સાથે સરવાળામાં કોણ છે 19/5 એને આપણે બરાબરની બીજી બાજુ છોડી દો તો y બરાબર 5 અને આ 19/5 જે વત્તાની નિશાની છે એ આ બાજુ આવે તો ઓછા થશે તો y બરાબર 5 ઓછા 19/5 હવે આનું સાદુરૂપ આપવું હોય તો છેદના 5 નો આપણે લસા લેવો પડે છેદના 5 નો લસા લેવો પડે તો y બરાબર 5 ઓછા 19/5 તો 5 ગુણ્યા 5 25 તો y બરાબર 25 ઓછા 19/5 y બરાબર 25 ઓછા 19/5 તો 25 ઓછા 19 કેટલા થાય 6 25 ઓછા 19 6/5 તો y બરાબર 6/5 y બરાબર 6/5 x બરાબર 19/5 તો મિત્રો સમીકરણનો ઉકેલ શું મળે છે x, y 19/5, 6/5 19/5, તો મિત્રો આ થયો આપણો દાખલા નંબર 1. હવે મારે તમને દાખલા નંબર 2 જે સમીકરણ બનાવીને થાય છે એ મારે તમને શીખવવાનું છે તો સબ આપણે જોઈએ ઉદાહરણ નંબર 2. એક અપૂર્ણાંકના અંશમાં 1 ઉમેરતા એક અપૂર્ણાંકના અંશમાં 1 ઉમેરતા અને છેદમાંથી 1 બાદ કરતા એક અપૂર્ણાંકના અંશમાં 1 ઉમેરતા અને છેદમાંથી 1 બાદ કરતા અંશમાં 1 ઉમેરતા છેદમાંથી 1 બાદ કરતા અપૂર્ણાંક કિંમત અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં 1 બને છે. જો આ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું છે કે જે ભાગ ઉડતા હોય અંશ અને છેદમાં ભાગ ઉડતા હોય ભાગ ઉડાડતા છેલ્લે ભાગ ન ઉડે એવી પરિસ્થિતિ બને છે એને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય. ભાગ ન ઉડી શકે તેને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કહેવાય છે. તો અપૂર્ણાંકના અંશમાં 1 ઉમેરતા અને છેદમાંથી 1 બાદ કરતા અપૂર્ણાંક કિંમત અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં 1 બને છે. જો માત્ર છેદમાં 1 ઉમેરવામાં આવે તો અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1/2 બને છે. જો માત્ર છેદમાં 1 ઉમેરવામાં આવે તો અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1/2 બને છે. તો તે અપૂર્ણાંકની કિંમત શોધો. તો સૌથી પહેલા આપણે તો બે ચલિત પદ અંશ છેદ બે ચલિત પદ કયા કયા છે અંશ અને છેદ. તો ધારો કે અંશને x અને જ્યારે છેદને y એટલે અંશ બરાબર x ધરીશું અને છેદ બરાબર y ધરીશું. આપણે અપૂર્ણાંક સંખ્યા લેવાની છે તો આપણો જવાબ શું મળે તો જરૂરી અપૂર્ણાંકની કિંમત x ના છેદમાં y થાય. જરૂરી અપૂર્ણાંકની કિંમત શું થાય x ના છેદમાં y. તો ચાલો આપણે બે સમીકરણ બનાવીએ. પહેલું અંશમાં 1 ઉમેરતા અને છેદમાંથી 1 બાદ કરતા અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1 મળે છે. અંશમાં 1 ઉમેરતા છેદમાંથી 1 બાદ કરતા અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1 મળે છે. તો જો અંશ કોણ છે x માં 1 ઉમેરતા x + 1 છેદ કોણ છે y છેદમાંથી 1 બાદ કરતા y - 1 જવાબ શું મળે છે 1 તો બરાબર 1. ફરી વખત અંશ x માં 1 ઉમેરતા અને છેદ કોણ છે y છેદમાંથી 1 બાદ કરતા તો x + 1 y - 1 બરાબર 1. x + 1 અંશ વત્તા 1 છેદ ઓછા 1 બરાબર 1. તો અંશનું x + 1 એમ નામ અને છેદનો y - 1 બરાબરની બીજી બાજુના 1 સાથે ગુણાશે. તો 1 ગુણ્યા y - 1. હવે 1 નો ગુણાકાર y સાથે y અને 1 નો ગુણાકાર -1 સાથે -1 તો x + 1 બરાબર y - 1. હવે y - 1 બરાબરની આ બાજુ આવે તો વત્તા y ઓછા થશે -1 વત્તા થશે તો x + 1 y આ બાજુ આવે તો ઓછા y ઓછા 1 આ બાજુ આવે તો +1 બરાબર 0. તો જો મિત્રો x એમ નામ રહેશે ઓછા y એમ નામ 1 + 2 બરાબર 0. આ +2 બરાબરની બીજી બાજુ જાય તો -2. એટલે પહેલું સમીકરણ શું મળે x - y બરાબર -2. x - y
બરાબર -2 સમીકરણ નંબર 1. હવે આપણે સમીકરણ નંબર 2 બનાવીએ. માત્ર છેદમાં 1 ઉમેરતા મળતું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1/2. માત્ર છેદમાં 1 ઉમેરવામાં આવે તો મળતું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1/2 થાય. તો અંશ કોણ છે? x, અને માત્ર છેદમાં 1 ઉમેરવાનો છે તો છેદ વત્તા 1 નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1/2 થશે. તો આ x આ 2 સાથે ગુણાશે અને y વત્તા 1 1 સાથે, તો ચોકડી ગુણાકાર થશે. x નો ગુણાકાર 2 સાથે અને y વત્તા 1 નો ગુણાકાર 1 સાથે. તો x ગુણ્યા 2 2x, 1 ગુણ્યા y વત્તા 1, હવે 1 નો ગુણાકાર y સાથે y, 1 નો ગુણાકાર 1 સાથે 1, તો x ગુણ્યા 2 2x બરાબર y વત્તા 1 ગુણ્યા 1 એટલે y વત્તા 1. તો 2x બરાબર y વત્તા 1, 2x બરાબર y વત્તા 1. તો y ને બરાબર ની આ બાજુ લાવો તો 2x ઓછા y બરાબર 1. તો 1 ને નથી લેવા, y ને જ બરાબર ની બીજી બાજુ લઈ ગયા તો વત્તા y નું શું થઈ ગયું? ઓછા y, અને મળશે સમીકરણ નંબર 2. 2x ઓછા y બરાબર 1. 2x ઓછા y બરાબર 1. 2x ઓછા y બરાબર 1. સમીકરણ નંબર 2. તો હવે સમીકરણ 1 અને સમીકરણ 2 ને જો તો બંનેમાં y છે અને બંનેની નિશાની કેવી છે? ઓછા. ઓછા. બંનેમાં x છે, x ની કિંમત 1 છે, x ની કિંમત 2 છે. x નો સહગુણક કોણ છે? 1. x નો સહગુણક કોણ છે? 2. તો બંનેમાં આપણે સુધારો કરવો પડે? ના મિત્રો, ન કરે. y એકલો જ છે, y ના સહગુણકો એક જ છે. માત્ર મોટા સમીકરણમાંથી નાનું સમીકરણ બાદ કરો તો તમને જવાબ મળી જાય. તો ખબર કેમ પડી બાદ કરવાનું? બંનેની નિશાની સરખી છે તો બાદબાકી. બંનેની નિશાની અલગ અલગ છે તો સરવાળો. તો બંનેની નિશાની કેવી છે? સરખી. તો સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા, સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા, સમીકરણ 2 કોણ છે? 2x y બરાબર 1. 2x y બરાબર 1. સમીકરણ 1 કોણ છે? x y બરાબર -2. x y બરાબર -2. જો મિત્રો હવે બાદબાકી કરવાની હોય ને તો નિશાની બદલાઈ જાય. આ વત્તા x નું શું થઈ ગયું? ઓછા. ઓછા y નું શું થઈ ગયું? વત્તા. ઓછા 2 નું શું થઈ ગયું? વત્તા. તો 2x ઓછા x એટલે x. ઓછા y વત્તા y 0. 1 વત્તા 2 3. જો બાદબાકી હોય ને તો નિશાની બદલાઈ જાય. સરવાળો હોય તો નિશાની બદલાય નહીં. સરવાળો હોય તો નિશાની નહીં બદલાય અને બાદબાકી હશે તો નિશાની બદલાઈ જશે. તો x બરાબર 3 એટલે જવાબ મળે છે x બરાબર 3. જે કિંમત સમીકરણ 1 માં મૂકતા, x ની કિંમત સમીકરણ 1 માં મૂકતા તો x y બરાબર -2. x y બરાબર -2. જ્યાં x ની કિંમત મૂકીએ 3 તો 3 y બરાબર -2. 3 y બરાબર -2. તો 3 બરાબર ની બીજી બાજુ જશે તો y બરાબર -2 -3. y બરાબર -2 અને +3 બરાબર ની આ બાજુ આવે તો -3 થાય એટલે -3. તો -2 -3 -5 તો y બરાબર -5. ઓછા કેન્સલ તો y બરાબર 5. તો y બરાબર 5. તો હવે સમીકરણના ઉકેલ શું મળે છે? x, y બરાબર 3, 5. x, y બરાબર 3, 5. તો માગેલી અપૂર્ણાંક સંખ્યા કોણ છે? x ના છેદમાં y. x બરાબર 3, y બરાબર 5. તો આપણો જવાબ શું આવે? 3/5. 3/5 જે આપણો જવાબ થાય. તો જો મિત્રો અંશની કિંમત 3 અને છેદની કિંમત 5 તો 3/5 માગેલી અપૂર્ણાંક સંખ્યા. તો જો મિત્રો આ થઈ લોકની રીત. હવે નેક્સ્ટ વિડિયોની અંદર આપણે ચોકડી ગુણાકારની રીત જોઈશું. તો હું આશા રાખું છું મિત્રો કે તમને દ્વિચલ સુરેખ સમીકરણની અંદર આ લોકની રીત સમજાણી હશે. મિત્રો આવા જ વિડિયો જોવા માટે સનરાઈઝ એકેડમીની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને તમારા મિત્રોને પણ જાણ કરો કે આ ચેનલની અંદર આવી રીતે તમને નવું શીખવા મળે છે. મિત્રો આ સાથે એટલું જ રાખીએ.
નેક્સ્ટ વિડીયોની અંદર નવું બનીશું.